નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે 11 લેક્ચરની અંદર લીલ વિશે જોયું હતું, જેમાં લીલના કેટલાક સામાન્ય લક્ષણો અને પછી લીલની અંદર એના જે મુખ્ય ત્રણ વર્ગ છે એ વર્ગની અંદર આપણે એના લક્ષણો છે જોતા હતા, જેમાં પહેલો જે વર્ગ છે ક્લોરોફાયસી, ક્લોરોફાયસી નામની લીલ જેના વિશે આપણે જોયું હતું. હવે ત્યાર પછીની જે લીલ છે એનો વર્ગ છે ફિયોફાયસી, ફિયોફાયસી વર્ગ. આ ફિયોફાયસી વર્ગની જે લીલ છે એનું બીજું નામ જે છે એને બદામી અથવા તો કથાઈ લીલના નામથી પણ ઓળખવામાં આવે છે. એને બદામી અથવા તો કથાઈ લીલ પણ કહેવાય, કારણ કે આ પ્રકારની લીલ છે એ બદામી રંગની અથવા કથાઈ રંગની જોવા મળે અને એના આવા રંગ માટે મુખ્યત્વે એની અંદર આવેલા રંજક દ્રવ્યો છે એ જવાબદાર હોય. એવા રંજક દ્રવ્યોને કારણે આવા પ્રકારની જે લીલ છે એ આપણને બદામી અથવા તો કથાઈ રંગની જોવા મળે છે. એટલે આવા પ્રકારની લીલને બદામી કે કથાઈ લીલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આવા પ્રકારની લીલ જે છે એ ક્યાં જોવા મળે, એનું નિવાસસ્થાન? તો કે સામાન્ય રીતે, પ્રાથમિક રીતે આવી જે લીલ છે એ સામાન્ય રીતે દરિયાઈ છે, દરિયાઈ લીલ તરીકે જોવા મળે છે. એટલે કે મોટે ભાગે ખારા પાણીમાં જ એ વધુ આપણે જોવા મળે છે, દરિયાઈ લીલ છે. આ પ્રકારની લીલના કદ અને એનું સ્વરૂપ કેવું જોવા મળે અથવા તેની રચના કેવી હોય? તો કે ખાસ કરીને આવી જે લીલ છે એના કદ અને એના સ્વરૂપની દ્રષ્ટિએ આ પ્રકારની જે લીલ છે એ ઘણી બધી વિવિધતા ધરાવે છે. કદ અને સ્વરૂપની દ્રષ્ટિએ આવી લીલની અંદર ઘણી બધી વિવિધતા જોવા મળે છે. આવી લીલ છે એના કદ એટલે કે એના જે એનું આખું જે સ્વરૂપ હોય એ સાદા શાખિત તંતુમય સ્વરૂપે આપણને જોવા મળતું હોય, ત્યાંથી શરૂ કરી અને અતિશય શાખિત સ્વરૂપે પણ એ જોવા મળે છે. એના જે કદ જે છે એ એના વિસ્તારની દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો આવા જે કદ છે એ સાદા શાખિત કે તંતુમય સ્વરૂપથી શરૂ કરી અને આવા પ્રકારની લીલ છે એ અતિશય શાખિત સ્વરૂપે જોવા મળે, સાદા શાખિત તંતુમય સ્વરૂપથી શરૂ કરી અને અતિશય શાખાઓ ધરાવતા કદ સ્વરૂપે જોવા મળે, જેમાં તંતુમય સ્વરૂપની જે લીલ છે એનું અહીં આપણને એક ઉદાહરણ આપેલું છે, જે આ એક્ટોકાર્પસ નામની જે આવી લીલ છે એ આપણને તંતુમય સ્વરૂપે જોવા મળે અને એ સાદા શાખિત સ્વરૂપે હોય. એ જ રીતે અતિશય શાખિત સ્વરૂપે જોવા મળતી આવી જે લીલ છે એ એકદમ મોટી દરિયાઈ વનસ્પતિ તરીકે ઓળખાય છે, કે લીલ છે એક પ્રકારની વનસ્પતિ જ છે. એટલે આવા પ્રકારની જે લીલ છે એ આવી દરિયાઈ લીલ તરીકે આપણને જોવા મળે છે અને જે અતિશય શાખિત સ્વરૂપે અને ખૂબ જ મોટા કદની મહાકાય વનસ્પતિ સ્વરૂપે એ આપણને દરિયાની અંદર જોવા મળે. અને આવા પ્રકારની જે લીલ છે એ સામાન્ય રીતે 100 મીટર જેટલી વિસ્તાર પામેલી હોય, 100 મીટર જેટલી સપાટીની ઊંચાઈએ એ પરાકાષ્ઠાએ પહોંચેલી હોય, એટલે કે દરિયાના અંદરના વિસ્તારથી એ ઉપરની તરફ દરિયાના પાણીમાં જ હોય પણ અંદરથી એ લગભગ ઉપરની સપાટી સુધી 100 મીટર સુધી
ની ઊંચાઈએ આવી લીલ છે એ જોવા મળે, એટલે કે એનો જે ઉદ્ભવ સ્થાન જે હોય એ અંદરની બાજુએ 100 મીટરે થયેલો હોય અને ત્યાંથી દરિયાની ઊંચાઈના આધારે એ લગભગ 100 મીટર જેટલી ઊંચાઈએ પણ આવા પ્રકારની લીલ છે એ જોવા મળે છે। એટલે આ એનું સ્વરૂપ અને એનું કદ, સ્વરૂપ અને એનું કદ। પછી આવા પ્રકારની જે લીલ છે એની જો આપણે રચના જોઈએ તો એના કોષોની અંદર રંજક દ્રવ્ય તરીકે ક્લોરોફિલ એ અને ક્લોરોફિલ સી આવેલું હોય। ક્લોરોફિલ એ, ક્લોરોફિલ બી, ક્લોરોફિલ સી આ બધા એક પ્રકારના ક્લોરોફિલના અલગ અલગ પ્રકાર છે, જેમાંથી આ લીલની અંદર ક્લોરોફિલ એ અને ક્લોરોફિલ સી આવેલું હોય। આ ઉપરાંત અન્ય રંજક દ્રવ્યો તરીકે એની અંદર કેરોટીનોઇડ્સ અને જેન્થ્રોફિલ જેવા રંજક દ્રવ્યો પણ જોવા મળે, કેરોટીનોઇડ અને જેન્થ્રોફિલ જેવા રંજક દ્રવ્યો પણ એની અંદર આવેલા હોય। આ પ્રકારના રંજક દ્રવ્યો એમાં હાજર હોવાને કારણે એ આપણને લીલાથી શરૂ કરી અને એકદમ બદામી રંગ સ્વરૂપે જોવા મળે, અને એનો આવો લીલા રંગથી શરૂ કરી અને બદામી જેવો રંગ જે છે એ મુખ્યત્વે એમાં આવેલા જેન્થોફિલ્સ અને ફ્યુકોજેન્થિન જેવા રંજક દ્રવ્યોના કારણે જોવા મળે છે। એમાં જેન્થોફિલ્સ અને ફ્યુકોજેન્થિન તરીકે ઓળખાતું જેન્થોફિલ અથવા તો એનું જેન્થોફિલ કે ફ્યુકોજેન્થિન એટલે બે એક જ છે, જેન્થોફિલ અથવા તો ફ્યુકોજેન્થિન જેવા રંજક દ્રવ્યોનું પ્રમાણ એની અંદર આવેલું હોય એટલે આવા જેન્થોફિલ કે ફ્યુકોજેન્થિનનું પ્રમાણ એમાં કેટલું હોય એના આધારે આવી લીલ જે છે એ આવી ચમકતા લીલા રંગથી શરૂ કરી અને વિવિધ છાયાવાળા બદામી રંગની વિવિધતા ધરાવતી જોવા મળે છે। એટલે એના આવા રંગની અંદર આપણને ઘણી બધી વિવિધતા જોવા મળે, એકદમ ચળકતા લીલા રંગથી શરૂ કરી અને આવી જે લીલ છે એ બદામી રંગ સ્વરૂપે આપણને જોવા મળે છે। એટલે આવા પ્રકારની જે લીલ છે એ અલગ અલગ સ્વરૂપે રંગ ધરાવતી જોવા મળે, એની અંદર આવા રંગનો આધાર કોના ઉપર છે તો કે એમાં જેન્થોફિલ અથવા જેને આપણે ફ્યુકોજેન્થિન નામનું રંજક દ્રવ્ય કહીએ છીએ, આ રંજક દ્રવ્ય જે છે એ આવી લીલની અંદર કેટલા પ્રમાણમાં હોય એના આધારે આવી જે લીલ છે એ અલગ અલગ રંગની આપણને જોવા મળે છે, એના આધારે એનો રંગ છે જુદા જુદા સ્વરૂપે આપણે જોઈ શકીએ। એટલે આ પ્રકારની જે લીલ છે એ આવા રંજક દ્રવ્યના આધારે આપણને અલગ અલગ રંગ સ્વરૂપે જોવા મળે। હવે આવા પ્રકારની લીલની અંદર ખોરાક એની જાતે જ બનાવે છે, કારણ કે એમાં ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય આવેલું છે। સમાન રીતે આવો જે ખોરાક છે એ સરળ કાર્બોદિત સ્વરૂપે વનસ્પતિ નિર્માણ કરતી હોય, વનસ્પતિ છે એ સમાન રીતે આવો ખોરાક છે સરળ કાર્બોદિત પદાર્થ સ્વરૂપે નિર્માણ કરતી હોય, અને આવા પ્રકારના સરળ પ્રકારના કાર્બોદિત સ્વરૂપના આવા જે ખોરાકના ઘટકો હોય એનું આવી લીલમાં જટિલ કાર્બોદિત સ્વરૂપે એમાં ખોરાકનો સંગ્રહ થાય, અને આવું જટિલ કાર્બોદિતનું જે સ્વરૂપ છે એ કયા સ્વરૂપે આવેલું હોય તો કે એમાં જટિલ સ્વરૂપનું આવું જે કાર્બોદિત પદાર્થનું સ્વરૂપ છે એ સામાન્ય રીતે લેમિનારિન કે મેનિટોલના સ્વરૂપે આવેલું હોય।
એટલા લેમિનારિન અથવા તો જેને આપણે મેનિટોલ તરીકે ઓળખીએ છીએ એ શું છે? તો કે એક પ્રકારનો જટિલ કાર્બોદિત પદાર્થ છે, એને જટિલ કાર્બોદિત પદાર્થ કહેવાય. લેમિનારિન અથવા તો મેનિટોલ સ્વરૂપે આવા જટિલ કાર્બોદિત સ્વરૂપે એમાં ખોરાકનો સંગ્રહ થાય. પછી એની રચનાની બીજી વિવિધતા શું? તો કે એની કોષ દિવાલ જે છે એ સામાન્ય રીતે સેલ્યુલોજની બનેલી છે. કોષ દિવાલ છે એ સેલ્યુલોજની બનેલી હોય, કોષો સેલ્યુલોજની બનેલી કોષ દિવાલ ધરાવે. અને આવી જે કોષ દિવાલ હોય એની બહારની સપાટી ઉપર વિવિધ પ્રકારના દ્રવ્યો છે એ આવરણ સ્વરૂપે જમા થયેલા હોય, અને આવા બહારની બાજુએ આવેલા આવા દ્રવ્યોની અંદર આ પ્રકારની લીલની અંદર આલ્જીનના જિલેટીન આવરણ દ્વારા આવી કોષ દિવાલ છે એ આવરિત થયેલી હોય. આલ્જીનના જિલેટીન આવરણ, જિલેટીન નામના પદાર્થનું બનેલું આવરણ જે છે એ આ પ્રકારની કોષ દિવાલની ફરતે ગોઠવાયેલું હોય. એટલે એની કોષ દિવાલ સામાન્ય રીતે સેલ્યુલોજની બનેલી હોય અને બહારની બાજુએ આલ્જીનનું બનેલું જિલેટીન આવરણ આવેલું હોય. અને આવા પ્રકારના આવરણને કારણે આવી જે કોષ દિવાલ છે એકદમ મજબૂત બને. એના કોષની અંદર જીવરસ એ રંજક કણો ઉપરાંત એના કોષની મધ્યમાં રસધાનીઓ અને કોષ કેન્દ્ર પણ ધરાવે છે. એટલે કે સુવિકસિત કોષ છે એ જોવા મળે. આ બધા સુવિકસિત લીલ છે, સુવિકસિત કોષ ધરાવતી જ વનસ્પતિ છે. એટલે એમાં એના જીવરસની અંદર એટલે કે એના કોષના કોષરસમાં રંજક કણો ઉપરાંત મધ્યસ્થ સ્થાને રસધાનીઓ આવેલી હોય. આ ઉપરાંત એમાં એનું કોષ કેન્દ્ર જે છે એ પણ વિકસિત હોય, એનું કોષ કેન્દ્ર પણ વિકસિત જોવા મળે છે. આ પ્રકારની જે લીલ છે એ સામાન્ય રીતે પાણીમાં એના તળિયાના વિસ્તારમાં, ખાસ કરીને કોઈ જમીન કે કોઈ ખડકો હોય એની સાથે ચોંટેલી હોય, જેને સામાન્ય રીતે આધારક કહેવાય. એટલે આવા પ્રકારની વનસ્પતિનો જે દેહ છે એ સામાન્ય રીતે એનો દેહ જે છે એ સ્થાપક અંગ કે દ્રઢ ગ્રહ દ્વારા આધાર સાથે એ જોડાયેલો હોય છે, અને એની અંદરથી વૃત એટલે કે જેને છત્રિકા વૃત દંડ પણ કહેવાય આવી રચના વિકાસ પામે, અને એની ઉપરની બાજુએ પર્ણ જેવું પ્રકાશ સંશ્લેષી અંગ જેને પ્રપર્ણ અથવા તો અપુષ્પ પર્ણ તરીકે ઓળખી શકાય એવી રચના હોય. એટલે એના જે ભાગ જે છે એ આધાર સાથે ચોંટેલો હોય એને શું કહેવાય? તો કે એને સામાન્ય રીતે વૃંત અથવા તો છત્રિકા વૃંત તરીકે ઓળખવામાં આવે, અને ઉપરની બાજુ પર્ણ જેવી, અહીં પર્ણ વિકાસ પામેલા નથી, પર્ણ જેવી પ્રકાશ સંશ્લેષી જે અંગની રચના જોવા મળે એને પ્રપર્ણ અથવા તો અપુષ્પ પર્ણ તરીકે ઓળખવામાં આવે. એટલે જો આવી લીલની રચના આપણે જોઈએ તો એ કેવી જોવા મળે? તો કે એ આવા આધારકની મદદથી એ કોઈ આધાર સાથે આ રીતે એ ચોંટેલી હોય, અને ત્યાંથી આવો એક દંડ નીકળે, અને આવો દંડ જે છે ત્યાંથી પછી આવી અનિયમિત આકારની આવી પર્ણ જેવી રચના છે એ વિકાસ પામે, અને આ પ્રકારની જે આવી રચના છે એને શું કહેવાય? તો કે એને પ્રપર્ણ અથવા તો અપુષ્પ પર્ણ તરીકે ઓળખવામાં આવે. એટલે જે આ નીચે આવો જે આ ભાગ જોડાયેલો છે એને શું કહેવાય? તો કે એને દ્રઢ તરીકે ઓળખવામાં આવે, એને દ્રઢ કહેવાય.
અને જે આવો દંડ જેવો જે આ ભાગ છે એને વૃંત અથવા તો આવો જે આ ભાગ છે એને છત્રિકા વૃંત તરીકે ઓળખવામાં આવે અને ઉપરનો જે આ ભાગ છે કે જે પર્ણ જેવો આ ભાગ જોવા મળે આ જે ભાગ છે એને પ્રપર્ણ અથવા તો અપુષ્પ પર્ણ તરીકે ઓળખવામાં આવે એટલે આવી જે લીલ છે એ આવા મુખ્ય ત્રણ એના વિસ્તારો દર્શાવે છે જે આપણે આકૃતિ જે આગળ આપેલી છે એની અંદર જે આવી એની રચના આપણને દોરેલી છે એની અંદર પણ આપણે જોઈ શકીએ લીલની આકૃતિ જે આપણને આગળ આપી એની અંદર જુઓ આ જે બી આકૃતિની અંદર ત્રણ જે લીલ છે આ જે લીલ છે એ રાતી લીલ છે જેમાં પોરફાયરા અને પોલીસ સાઇપ સોરી બદામી લીલ છે જેમાં લેમિનારિયા ફ્યુકસ અને ડિક્ટિયોટા આ ત્રણ જે લીલ છે એની અંદર જો એની આપણે રચના જોઈએ તો અહીંયા જ્યાં આ લીલ છે એ આધાર સાથે ચોંટેલી હોય એને દ્રઢ ગ અથવા તો સ્થાપક અંગ કહેવાય પછી આવો છત્રીના દંડ જેવો આવો વૃંત અથવા તો એને છત્રિકા વૃંત તરીકે ઓળખવામાં આવે અને ઉપરની બાજુએ જે વિસ્તાર પામેલી આવી જે રચના છે એ પર્ણ જેવી દેખાય જેને પ્રપર્ણ અથવા તો અપુષ્પર્ણ તરીકે ઓળખવામાં આવે એ જ રીતે કેટલીક આવી જે લીલ છે એની અંદર આવા જે અપુષ્પર્ણ જે છે એ સમાન રીતે આવા શાખિત પણ હોય જો અહીંયા અપુષ્પર્ણ જે છે એ આપણને શાખિત સ્વરૂપે જોવા મળે અને કેટલીક આવી લીલની અંદર વચ્ચે આવી મધ્ય શિરા આવેલી હોય અને એના જે તંતુઓ છે એની અંદર વાત કોટર એટલે હવા ભરી શકાય એવા પ્રકારના કોટર જેવી રચના એની અંદર જોવા મળે અને આવા પ્રકારની જે કોટર જેવી રચના છે એની અંદર હવા ભરાય એટલે એ પાણીની અંદર દરિયાના પાણીમાં સરળતાથી તરી શકે એવા પ્રકારની રચના એની આપણે જોઈ શકીએ એટલે આવા પ્રકારની જે લીલ છે એ આ મુખ્ય ત્રણ વિસ્તારો ધરાવે જ્યાં આધાર સાથે ચોંટેલી હોય એને દ્રઢ ગ્રહ તરીકે અથવા સ્થાપક અંગ કહેવાય પછી એક દંડ જેવી રચના જોવા મળે જેને વૃંત અથવા તો છત્રીના દંડ જેવી રચના હોય એટલે એને છત્રિકા વૃંત તરીકે પણ ઓળખવામાં આવે અને ઉપરની બાજુએ જેમાં હરિતકણ આવેલા હોય પ્રકાશ સંશ્લેષણ કરવાની ક્ષમતા ધરાવતો હોય એવો જે ઉપરનો વિસ્તાર છે એને અપુષ્પર્ણ અથવા તો એને પ્રપર્ણ તરીકે ઓળખવામાં આવે અને આવા પ્રકારની જે રચના છે એ હરિતકણો ધરાવતી હોય હરિતદ્રવ્ય આવેલું હોય જેની મદદથી પ્રકાશ સંશ્લેષણ કરી અને વનસ્પતિ માટે એ એટલે કે આ લીલ માટે એ ખોરાક બનાવવાનું કામ કરે છે આ રીતે ખોરાક બનાવે છે અને આ રીતે આવો જે ખોરાક જે છે એ જ્યારે આવી વનસ્પતિની અંદર બને એની અંદર મુખ્યત્વે જે આપણે ક્લોરોફિલ એ અને ક્લોરોફિલ સી નામનું ક્લોરોફિલ છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે અને આ પ્રકારનું જે ક્લોરોફિલ એ અને સી એ પ્રકાશ સંશ્લેષણનું કામ કરે જ્યારે બાકીના આપણે જે ઝેન્થોફિલ અને કેરોટિનોઇડ જે જોયા એનું જેટલું પ્રમાણ આવેલું હોય એના આધારે આ પ્રકારની જે લીલ છે એ અહીંયા એક મહત્ત્વના રંગ તરીકે કામ કરે છે એટલે કે એનો જે આપણે જોયું ને કે લાલથી લીલ ચળકતા લીલાથી શરૂ કરી અને એકદમ બદામી રંગના આવા લીલ તરીકેના આ રીતે એ રંગ સ્વરૂપે આપણને જોવા મળે અને મોટે ભાગે એનો રંગ છે એ બદામી હોય એટલે આ પ્રકારનો એનો રંગ બદામી હોવાને કારણે આવી જે લીલ છે એને આપણે બદામી લીલ તરીકે ઓળખીએ છીએ એને આપણે આ રીતે બદામી લીલ તરીકે આપણે ઓળખી શકીએ
હવે આ પ્રકારની જે લીલ છે એની બાકીની જે રચના છે કેવી હોય, એટલે કે આવી જે લીલ છે એની અંદર મુખ્યત્વે પ્રજનનની ક્રિયા કઈ રીતે થાય, આ એની આપણે રચના જોઈ. હવે આવી લીલની અંદર પ્રજનનની ક્રિયા, તો આપણે જાણીએ છીએ કે આ પ્રકારની જે લીલ છે એની અંદર સામાન્ય રીતે પ્રજનનની જે ક્રિયા છે એ વાનસ્પતિક પ્રજનન, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન, એમ આવા પ્રકારની જે આવી પ્રજનનની ક્રિયા જે છે એ સામાન્ય રીતે ત્રણેય રીતે થતી હોય. આમ તો વાનસ્પતિક પ્રજનન એક પ્રકારનું અલિંગી પ્રજનન જ છે, અને મોટે ભાગે બધી જ લીલની અંદર આવું જે વાનસ્પતિક પ્રજનન જે છે એ સામાન્ય રીતે અવખંડન દ્વારા થાય. વાનસ્પતિક પ્રજનન છે એ અવખંડન દ્વારા થાય, અવખંડનની ક્રિયા દ્વારા આવું વાનસ્પતિક પ્રજનન જે છે એ આપણને જોવા મળે. સમાન રીતે એ અવખંડનની ક્રિયા દ્વારા આવું વાનસ્પતિક પ્રજનન થાય. એ જ રીતે અન્ય અલિંગી પ્રજનનની જે પ્રક્રિયા છે, એટલે પહેલો એનો આવો પ્રકાર જે છે એ આ વાનસ્પતિક પ્રજનન, બીજો એનો જે આ પ્રકાર છે એ અલિંગી પ્રજનન, જેમાં ખાસ કરીને બદામી લીલમાં દ્વિકસાધારી ચલબીજાણુ દ્વારા આ પ્રકારનો અલિંગી પ્રજનનની અંદર બીજાણુઓ ઉત્પન્ન કરી અને પ્રજનન થાય. એમાં જેના બીજાણુઓ છે કેવા હોય, તો કે ચલબીજાણુ તરીકે આવેલા હોય, એટલે કે આ પ્રકારના બીજાણુઓ છે એ હલનચલન કરી શકે એવા પ્રકારના હોય, અને આવા બીજાણુઓ જે છે એ દ્વિકસાધારી હોય, એની અંદર બે કસા આવેલી હોય, અને આવા પ્રકારના બીજાણુઓ જે છે એ નાસ્પતિ આકારના અને બે અસમાન પાશ્વી રીતે જોડાયેલી કસાઓ ધરાવે છે. એનો જે આકાર જે છે એ કેવો હોય, તો કે નાસ્પતિ જેવો આકાર હોય. એના બીજાણુઓનો આકાર છે એ કેવો છે, તો કે એનો બીજાણુનો આકાર છે એ નાસ્પતિ જેવા આકારના હોય, અને આવા પ્રકારના બીજાણુઓ છે એની અંદર એની બંને કસાઓ કઈ રીતે ગોઠવાયેલી હોય, તો કે એની બે કસા અસમાન અને પાશ્વી રીતે જોડાયેલી કસાઓ આવેલી હોય. એટલે અહીંયા આ પ્રકારની જે લીલ છે એની અંદર અલિંગી પ્રજનન જે છે એ બીજાણુ સર્જનની ક્રિયા દ્વારા થાય, અને આવા પ્રકારની બીજાણુ સર્જનની ક્રિયા દ્વારા જે આવું અલિંગી પ્રજનન થાય એની અંદર મુખ્યત્વે એમાં બે કસા ધરાવતા ચલબીજાણુ વિકાસ પામે, અને આવા બીજાણુઓની અંદર એની જે કસા જે છે એ કઈ રીતે ગોઠવાયેલી હોય, તો કે એની જે કસા છે એ પાશ્વીય રીતે ગોઠવાયેલી હોય, અને ચલબીજાણુઓનો આકાર કેવો હોય, તો કે એનો આકાર જે છે એ સામાન્ય રીતે નાસ્પતિ જેવો એનો આકાર છે એ જોવા મળે. એટલે નાસ્પતિની જેમ ઉપરથી સાંકડા હોય, નીચેની બાજુએથી પોળા હોય. એ જ રીતે ત્રીજા પ્રકારનું આવું જે પ્રજનન છે એ લિંગી પ્રજનન, જેમાં જન્યુઓ નિર્માણ થાય. આવા જન્યુઓ જે છે એ આપણને સામાન્ય રીતે સમજન્યુક, વિષમજન્યુક અથવા તો અણજન્યુક તરીકે ઓળખાતા જન્યુક આવેલા હોય. તો આપણે આગળ જોઈ ગયા છીએ, આપણે જાણીએ છીએ કે સમજન્યુક પ્રકારના જેવા જન્યુક છે એમાં નર અને માદા જન્યુ જે છે એ આપણને કદ અને આકારમાં એક જ સરખા જોવા મળે, જ્યારે વિષમજન્યુક કે અણજન્યુકની અંદર આવા નરજન્યુ અને માદાજન્યુ જે છે એ અલગ અલગ કદ અને આકારના હોય, અને આવા પ્રકારના જે જન્યુ છે એ જોડાય અને એની અંદરથી ફલિતાંડ નિર્માણ થાય, અને આવા ફલિતાંડમાંથી પછી નવી આવી લીલનો વિકાસ છે એ થાય. એટલે આવા પ્રકારના જે આવા જન્યુઓ છે એ જન્યુઓ સામાન્ય રીતે આપણને
સમજન્યુક અથવા તો વિષમજન્યુક એમ બે પ્રકારના જન્યુઓ છે એ આપણે જોવા મળશે. અને આવા પ્રકારના જે જન્યુઓ છે એની અંદરથી સામાન્ય રીતે જેને આપણે અંડધાનીઓ કહીએ છીએ, જન્યુઓનું જોડાણ થાય એટલે એમાંથી અંડધાનીઓ અથવા તો અંડજન્યુક જાતિઓમાં એનો વિકાસ થાય. જન્યુઓ એકબીજા સાથે જોડાય, જન્યુઓનું જોડાણ થાય. જન્યુઓનું જોડાણ ક્યાં થાય તો કે પાણીમાં થાય, એટલે અંડધાનીમાં આવા જન્યુઓનું જોડાણ થાય જેને આપણે અંડજન્યુક જાતિઓ તરીકે ઓળખી શકીએ. અને આવા જન્યુઓ પણ જે આપણે ચલબીજાણુ હોય એની જેમ જ એ નાસ્પતિ આકારના હોય અને એની અંદર પણ બે પાશ્વી રીતે જોડાયેલી કસાઓ આવેલી હોય. એટલે અહીંયા જન્યુઓ જે છે એ પણ સમાન રીતે હલનચલન કરી શકે એવા છે. જન્યુઓ પણ હલનચલન કરી શકે એવા પ્રકારના આવા જન્યુઓ આવેલા હોય. અને આવા પ્રકારના જે જન્યુઓ છે એ આ રીતે આવી કસા ધરાવતા હોય. આવા જન્યુઓ જે છે એવી કસા ધરાવે જેને કારણે આવા જન્યુઓ જે છે એ સામાન્ય રીતે પોતાની જાતે હલનચલન કરી શકે અને જેનું ફલન થવા માટે એ સરળતાથી જોડાઈ શકે. આવા પ્રકારની જે લીલ છે એમાં કઈ કઈ લીલનો સમાવેશ થાય તો કે ખાસ કરીને એક્ટોકાર્પસ, ડિક્ટિયોટા, લેમિનારિયા અને સર્ગાસમ અને ફ્યુકસ, જેમાં એક્ટોકાર્પસ પછી ડિક્ટિયોટા, લેમિનારિયા, સર્ગાસમ અને આ ફ્યુકસ આ બધી લીલ છે એની અંદર સમાવેશ થાય છે. એટલે આવા પ્રકારની બધી જે લીલ છે એ આપણને એમાંથી ત્રણ લીલ ઉપર આકૃતિમાં પણ દર્શાવી છે. એટલે આવા પ્રકારની જે બધી લીલ છે એનો આ વર્ગની અંદર સમાવેશ થાય. એટલે આ રીતે આવી જે લીલ છે એનો આ બીજો વર્ગ, એનો આ બીજો વર્ગ. એટલે આવી લીલના આ બીજો જે વર્ગ છે એની અંદર એ જુઓ, આપણે જે લીલના સામાન્ય લક્ષણો જોયા અને પછી આગળ જે આપણે ક્લોરોફાઇસિન એના લક્ષણો જોયા એની જેમ આ પ્રકારની લીલ જે છે જે ફિયોફાઇસિ એની અંદર પણ એના લક્ષણોની અંદર એનું નિવાસસ્થાન ક્યાં જોવા મળે, પછી એના કદ અને આકાર કેવો હોય, પછી એની સામાન્ય રચના કેવી હોય, રચનાની અંદર સામાન્ય રીતે એની અંદર શું આવેલું હોય, કયા પ્રકારના રંજક દ્રવ્યો આવેલા હોય, પછી એને કારણે એનો રંગ કેવો જોવા મળે, પછી એમાં ખોરાકનો સંગ્રહ કઈ રીતે થાય, એની કોષ દિવાલ શેની બનેલી હોય, એની અંદર એનું જે કોષની અંદર બીજી કોઈ વિશેષ રચનાઓ આવેલી હોય તે કઈ હોય, પછી એનો જે દેહ છે એ મુખ્ય ત્રણ ભાગ એટલે કે સ્થાપક અંગ અથવા તો દ્રઢગળ વૃંદ અથવા તો છત્રિકા વૃંદ અને પ્રપર્ણ કે જે અપુષ્પર્ણ તરીકે પણ આપણે એને ઓળખી શકીએ એવા ત્રણ ભાગની અંદર વેચાયેલો હોય. અને પછી એમાં પ્રજનન, તો પ્રજનનની અંદર તો આપણે જાણીએ છીએ કે જેની અંદર ખાસ કરીને આપણને આવી પ્રજનનની જે ક્રિયા છે એ બધી જ લીલની અંદર ત્રણ પ્રકારે થાય. આમ તો લિંગી અને અલિંગી જે પ્રજનન છે એની અંદર આપણને સામાન્ય રીતે એ એક પ્રકારનું અલિંગી પ્રજનન જ છે, પણ આપણે એને અલગ અલગ રીતે લઈ શકીએ. આ રીતે આ પ્રકારની જે લીલ છે એની અંદર અવખંડન દ્વારા વાનસ્પતિક પ્રજનન થાય, પછી ચલબીજાણુ દ્વારા એની અંદર અલિંગી પ્રજનન થાય, અને આવા બીજાણુઓ જે છે દ્વિકસા ધરાવતા હોય અને નાસ્પતિ આકારના હોય. જ્યારે લિંગી પ્રજનનની ક્રિયામાં એમાં જન્યુઓ નિર્માણ થાય, જન્યુઓ સરખા હોય તો સમજન્યુક અને અસમાન કદના હોય તો વિષમજન્યુક કહેવાય.
આવા જન્યુ જે છે એ પાણીની અંદર જોડાય અને અંડધાનીઓ બનાવે અને આવા જન્યુઓ પણ નાસ્પતિ આકારના અને બે કસાર ધરાવતા હોય. એની અંદર પણ આપણને બે કસા ધરાવતા આવા જન્યુઓ છે એ જોવા મળશે. એટલે આ રીતે આવા પ્રકારની જે લીલ છે એના ઉદાહરણ તરીકે એક્ટોકાર્પસ, ડિક્ટિયોટા, લેમિનારિયા, સર્ગાસમ અને ફ્યુકસ આવી જે લીલ છે એનો એની અંદર સમાવેશ થાય. એટલે આવી જે બધી લીલ છે એ આપણને આ વર્ગની અંદર મૂકવામાં આવેલી છે. ત્યાર પછી નો લીલનો ત્રીજો વર્ગ રોડોફાયસી, ત્રીજા વર્ગની અંદર સમાવેશ થતી જે લીલ છે એને આપણે રોડોફાયસીના નામથી ઓળખી શકીએ. આ રોડોફાયસી નામની આવી જે લીલ છે એના અંદર લાલ રંગના આવા રંજક દ્રવ્યો વધારે આવેલા હોય એટલે એ લાલ કે રાતી લીલના નામથી પણ ઓળખાય. અને એના લક્ષણો જે છે એ હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું.